नमस्कार वहला विद्यार्थी मित्रों, आज आपणे धोरण 7 ना सामाजिक विज्ञान विषयना पाठ नंबर 4 मध्ययुगीन स्थापत्यो शहरो वेपारी अने कारीगरो ना स्वाध्यायनु संपूर्ण सॉल्यूशन करीशुं। तो जोईए प्रश्न नंबर 1। नीचे आपेला विकल्पमांथी साचो विकल्प शोधीने साचो उत्तर लखो। पहेलुं, दिल्ली सल्तनतना आ समयगाळामां मस्जिद, मकबरा अने रोजा एम त्रण स्थापत्योनी खाली जग्या शैली प्रमुख हती। तो अहीं उत्तर आवशे विकल्प डी, अरब। त्यार पछी जोईए बीजो सवाल, आगरा खाली जग्या बाग अने कश्मीर खाली जग्या बाग। तो जवाब आवशे आराम अने निशांत। त्यार पछी त्रीजो, मुंबई खाली जग्या मंदिर, तो अहीं आवशे एलिफंटानी गुफाओ। अने तांजोर खाली जग्या मंदिर, तो अहीं आवशे राजराजेश्वर मंदिर। त्यार पछी चौथो सवाल, वर्ल्ड हेरिटेज साइट नो दरजो प्राप्त करनार स्थापत्य। तो जवाब आवशे विकल्प बी, राणीनी वाव। त्यार पछी जो ये पांचवो सवाल, बारीओमां विशिष्ट प्रकारनी जाळीओनी कोतरणी धरावना। तो जवाब आवशे विकल्प ए, सीधी सैयदनी जाळी। त्यार पछी जो ये प्रश्न नंबर 2, नीचेना प्रश्नोना टूंकमां उत्तर आपो। पहेलुं, स्थापत्य एटले शुं? उत्तर, स्थापत्य माटे शिल्पशास्त्र शब्द पण वपराय छे। स्थापत्यनो सरळ अर्थ बांधकाम एवो थाय छे। मकानो, नगरो, कुवाओ, किल्लाओ, मिनाराओ, स्मारको, स्तंभो, मंदिरो, मस्जिदो, मकबराओ, वाव। क्या पढ़ाई में आपको आते हैं डाउट्स? तो 5 सेकंड में डाउट नट्स के साथ करो आउट। बस अपने सवाल की फोटो खींचो, क्रॉप करो और तुरंत वीडियो सॉल्यूशन पाओ। चाहे आपका सवाल फिजिक्स, केमिस्ट्री, मैथ्स, बायोलॉजी का हो, CBSE, UP, बिहार, मध्य प्रदेश या अन्य स्टेट्स बोर्ड का हो, यहाँ तक कक्षा 6 से 12वीं IIT, GNET सभी सवालों के वीडियो सॉल्यूशन सिर्फ 5 सेकंड में मिलेंगे डाउट नट ऐप पर। साथ ही डाउटनेट पर चल रही है इंडिया की नंबर 1 डेली ऑनलाइन वीडियो क्लासेस, वो भी इंग्लिश और हिंदी मीडियम में, जहां पूरा कोर्स पढ़ाया जा रहा है। तो आज ही जाके इन कोर्स का हिस्सा बनिए और डाउटनेट ऐप इंस्टॉल करिए। वाव वगैरह ना बांधकाम ने स्थापत्य कहेवामां आवे छे। त्यार पछी बीजो सवाल, राजस्थान की कई चित्र शैलीओ सुविख्यात हती? उत्तर, राजस्थान की मेवाड़, जयपुर, मारवाड़, कोटा वगैरह चित्रशैली सुविख्यात हती। त्यार पछी जो ये त्रीजो सवाल, हम्पी ने कई बाबतों द्वारा हुनर कला तथा व्यापार वाणिज्य नु केंद्र गणी शकाय? उत्तर, हम्पी ने आ बे बाबतों द्वारा हुनर कला अने व्यापार वाणिज्य नु केंद्र आपणे गणी शकीए। पहेलुं, विजयनगर ना साम्राज्य ना पाटनगर शहर हम्पी माथी सुतराव कापड़, रेशमी कापड़ अने मसाला सहित नी चीज वस्तुओनी यूरोप ना देशों मां निकास थती हती। बीजुं, हम्पी माथी 3 प्रकारना सोनाना सिक्काओ मळी आव्या छे। त्यार पछी जोईए चोथुं, मुगल युगना स्थापत्य कलाना नाम जणावो। उत्तर, मुगल युगनी स्थापत्य कलाना नाम नीचे प्रमाणे छे। पहेलुं, मुगल कालीन स्थापत्यना श्रेष्ठ नमूना रूप दिल्लीमां आवेलो हुमायूनो मकबरो। बीजुं, मुगल सम्राट अकबरे आगरामां बनावेल विशाळ किल्लो। ત્રીજું, ફતેપુર સિક્રીમાં અકબરે બંધાવેલો બુલંદ દરવાજો, બીરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ ચલીમ ચિસ્તીનો મકબરો, જામા મસ્જિદ વગેરે। ત્યાર પછી ચોથું, શેરશાહનો સાસારામનો મકબરો। પાંચમું, મુગલ સ્થાપત્ય કલાના સર્વોચ્ચ શિખર રૂપ શાહજહાંએ આગ્રામાં યમુના નદીના કિનારે બંધાવેલો તાજમહેલ। છઠ્ઠું, શાહજહાંએ દિલ્હીમાં બંધાવેલ સુપ્રસિદ્ધ લાલ કિલ્લો, આ કિલ્લામાં તેણે દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો। પહેલું, રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાયેલી હતી? તો જવાબ આવશે સાચું। બીજું, રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે? તો જવાબ આવશે ખોટું। ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, ઉપરકોટનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું? તો જવાબ આવશે ખોટું। ચોથું, દુનિયામાં એક જ જગ્યાએ પહાડ ઉપર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી? તો જવાબ આવશે સાચું। પાંચમું, ગુજરાતમાં કચ્છ અને કાઠિયાવાડમાં પાળિયાઓની પરંપરા આજે પણ જીવંત છે? તો જવાબ આવશે ખોટું। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, ટૂંક નોંધ લખો। એમાં અહીં આપણે સર્વપ્રથમ પાળિયા વિશે ટૂંક નોંધ લખવાનું કહ્યું છે। તો જુઓ, અહીં ચિત્ર પણ આપવામાં આવ્યું છે। ગુજરાતના સ્થાપત્યોમાં પાળિયાનું એક વિશિષ્ટ સ્થાન છે। તે ગુજરાતનું અજોડ સ્થાપત્ય છે। દુશ્મનો સામે પાળ થઈ ઊભા રહી યુદ્ધમાં શહીદ થનાર વીર પુરુષની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહેવામાં આવે છે। જે નિડર સ્ત્રીઓએ જોહર કર્યું હોય કે તે સતી થઈ હોય તો તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે, તેને સતીના પાળિયા કહેવામાં આવે છે।
દરેક પાળિયાની સાથે કોઈ વીર પુરુષના બલિદાનની ગાથા જોડાયેલી હોય છે। યોદ્ધાનો પાળિયો મોટા ભાગે તેના યુદ્ધ સ્થળ કે મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે। પાળિયાની વર્ષમાં તેના મૃત્યુ તિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે। પાળિયાના સ્થળે મેળો પણ યોજાતો હોય છે। લોકો પાળિયાને સિંદૂર લગાવીને વીર પુરુષના બલિદાનને બિરદાવે છે। ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠતમ ઉદાહરણોમાં જામનગર પાસે ભૂચર મોરીનો સૂરજ કુંવરબાના પાળિયો અને સોમનાથ મંદિર પાસે હમીરજી ગોહિલનો પાળિયો છે। ત્યાર પછી આપણે બીજું જોઈએ મોઢેરાનું સૂર્ય મંદિર। મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણાના મોઢેરા ખાતે આવેલું છે। તે ઈસવીસન 1026માં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું। આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે, તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશી અને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે। પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે। આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની બહાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી છે, આજે પણ જોઈ શકાય છે તેને। સૂર્ય મંદિરના બહારના વિશાળ જલકુંડની ચારે દિશાએ નાના નાના કુલ 108 મંદિરો આવેલા છે। તેમાં સવાર સાંજે પ્રગટાવવામાં આવતી દીપમાલાને લીધે નયન રમ્ય દ્રશ્ય સર્જાય છે। મોઢેરાનું સૂર્ય મંદિર તેની કલાત્મક કોતરણી રચના અને શિલ્પ સમૃદ્ધિના કારણે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે। ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ રાણી કી વાવ। ઉત્તર સોલંકી રાજા ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ પાટણ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની વાવના નામે વિશ્વ પ્રસિદ્ધ છે। આ વાવ શિલ્પ સ્થાપત્યનો અજોડ નમૂનો છે। સાત માળની રાણીની વાવ એક અજાયબી સમાન છે। વાવના સાત માળના દરેક પથ્થર ઉપર બારીક અને સુંદર નકશીકામ થયેલું છે। વાવના સાત ઝરૂખા છે અને દરેક ઝરૂખામાં વિષ્ણુ ભગવાન બિરાજમાન થયેલા જોઈ શકાય છે। વાવમાં ભગવાન દશાવતારની સુંદર મૂર્તિ છે। આ ઉપરાંત અનેક દેવી દેવતાઓ અપ્સરાઓ અને સામાજિક જીવનના દ્રશ્યો પથ્થરો ઉપર કંડારવામાં આવેલા છે। ખરેખર રાણીની વાવ એ પથ્થરમાં કંડારેલું માનવ સૌંદર્યનું મહાકાવ્ય છે। ઈસવીસન 2014માં યુનેસ્કોએ રાણીની વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે કે વૈશ્વિક વિરાસતનું સ્થળ જાહેર કર્યું હતું। ત્યાર પછી આપણે જોઈએ ચોથું મુઘલ સ્થાપત્યકલા। ઉત્તર મુઘલ સ્થાપત્યકલા એ વિશિષ્ટ પ્રકારની હતી। પહેલું દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો એ મુઘલ કાલીન સ્થાપત્યકલાનો શ્રેષ્ઠ નમૂનો છે। ત્યાર પછી જોઈએ આપણે બીજું મુઘલ બાદશાહ અકબરે આગ્રામાં વિશાળ કિલ્લો બંધાવ્યો હતો। તેણે આગ્રાથી 36 કિલોમીટર દૂર ફતેહપુર સિકરી નગર વસાવી અને તેમાં બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ ચલીમ ચિસ્તી મકબરો, જામી મસ્જિદ જેવા બાંધકામો કરાવ્યા હતા। ત્રીજું શેરશાહનો સાસારામનો મકબરો એ નોંધપાત્ર મુઘલકાલીન સ્થાપત્ય છે। ત્યાર પછી જોઈએ ચોથું ઈસવીસન 1630માં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાજ મહલની યાદમાં શાહજહાએ આગ્રામાં યમુના નદીના કિનારે ભવ્ય તાજમહેલ બંધાવ્યો હતો। દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં જેની ગણના થાય છે। તાજમહેલ વિશ્વની સાત અજાયબીઓ પૈકીની એક છે। તે મુઘલ સ્થાપત્યનું ઉત્કૃષ્ટ સર્જન છે। અદ્ભુત સૌંદર્ય ધરાવતો તાજમહેલ મુઘલ સ્થાપત્ય કલાના વારસાનું ગૌરવ છે। તે દેશ વિદેશના પ્રવાસીઓના અનહદ આકર્ષણનું પણ કેન્દ્ર છે। ત્યાર પછી આપણે જોઈએ પાંચમું શાહજહાએ દિલ્હીમાં ઈસવીસન 1638માં લાલ કિલ્લો બંધાવ્યો હતો। મુઘલ શૈલીમાં બનેલા આ કિલ્લામાં લાલ પથ્થરોનો ઉપયોગ થયેલો છે। શાહજહાએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાના બાદ નામનું નવું નગર વસાવ્યું હતું। તેમાં તેણે દીવાને આમ, દીવાને ખાસ, રંગમહલ, મુમતાજનો શીશમહલ વગેરે મનોહર ઇમારતો બંધાવી હતી। દીવાને ખાસ ઇમારતને સોના, ચાંદી અને કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી હતી। શાહજહાએ દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું। દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે। દર વર્ષે 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે। છઠ્ઠું ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાબિયા ઉદ્દોરાનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહાલ જેટલો જ કલાત્મક હતો। તો મિત્રો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર। ફરી મળીશું આપણે એક નવા પાઠના, એક નવા સ્વાધ્યાયના સોલ્યુશન સાથે।